स्वामीनारायण भगवान की जय, कृष्ण महाराज की जय, महाराज की जय।
તમારા ને નમઈ જાનતે કોઈ આધાર રેણો જગદીશ તામે સુગવાર વાર રેણાતે આશ્રિત છે પ્રભુ એની છે લાજા તેની નાથી લોકમાય કોણ તો મહારાજ દેવ સારું થઈ તમને વળી વળી વિનંતી કરો અવર વિજાઓ બાયલી નથી આવતો દુઃખનું સરો દેવાનુ હતો તે કયો અરે કૃષ્ણ જોડી દુઃખાતા નિર્મલ જ્યોત જગાય તો મુદ્રા વિસ્ફુરણી હવે માનવાલને જય સારું પાછે ઉતારે નિત તમારો કયો મારે સજાવન દિશોપાનો હવે કરી રાખી સજાવો આવ્યો મારે હરિવર નામ હે વર નામ કરતે નામ હે વર રાજ વિનાવ આવે હે હર વિનાલ વરાવે સ્વામી હવે મારા વાલાના દર્શન સારું હજારે હજારો વિરાજે સદાનંદ સ્વામી અંતરયામી નાગોદા જન કવે કારે વિચાર મચંદ્ર સુર કેલર જોતિવારી રામે સાધો ને કર્મચારી તાળી પાડે રો પરથી અતિચારી ભજનાય કરુલ પન તતિ નારી પારી પંચો ગલ્યો તિકો ગે જય જય હરિ ધન નામ લોકે હરે વાલા સર્વતે સનાગા જ્ઞાન દયાલ સાપના વાગે મારી મારી જન્મ જન્મની સ્વામી મયા મને વિશ્વનંદન સ્વામી સદાનંદ સ્વામી મહારાજ ની જય સકલવી સકલાની દાતા સકલ મંગલ શાંતિ દાતા માટે તમારો કરુણા નિધિ સત નામ ભગવાન ગણાત કપડે કરો પ્રણામ અગન્નારવાસ કર્મા કૈલા વિના કો વિજે પ્રભુ રપદે મમૃત્યા કો પરતો મુકાય કરો પ્રભુ સભયા સદા કરામ તમને કરો પ્રણામ જે રૂપઈ જે લાય કરે તો દેવો ચલે જયના રામ સુદે પ્રમાય સમા બ્રહ્માંડ કોટે કરે માયા કાળવી સદી સુરગણા આજ્ઞાન લોકે કણાઈ વાક્યરતા મુનાયતિ નારાયણાય રાક્ષરદાની અજ્ઞાતિ દિરારી કયા સુખપાય તરી ને દયા સારું જ્ઞાન કરવા એને કરુણા કરી બંધો ભગવાન મુદતી શ્રી હરે ધન્યા કસરે સને સફળતા લઈ તમારી ભજ્યા રામાનંદ ભયા સદરુદ્રાયો અજ્ઞાની મોડા કયા મોડા ચાર્યા કૃષ્ણે એદી સદા કરી અંતર જ્ઞાન દયા વિના हमसे प्रमाण हो जय
हरिकृष्ण महाराज की जय। मंगल मूर्ति महाप्रभु श्री सदानंद स्वरूप भक्ति धर्म तुलसी हरि समुदाय भुवा परम दयालु ज्योतिषे श्री कृष्ण सर्वाधीता प्रणो नहुवारो वारुणीसा तमेव माता पिता तमेव बन्धो सखा तमेव विद्या द्रव्यं तमेव सर्वं मम देव देवादिया सुतानां सकलानि हन्ता भक्ति करुणं विदाता दाता सुमानां मधुरेशनानां करोतु कृष्णार्पित मङ्गलम् कायेन वाचा मनसेन्द्रियेवा भोज्यात्मा वा प्रकृते स्वभावा परस्मै नारायणाय समर्पयामि नारायणाय समर्पयामि स्वामिनारायण भगवान की जय लक्ष्मीनारायण देव की जय भावे जय श्री स्वामीनारायण स्वामी नारायण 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 स्वामी नारायण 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 स्वामी नारायण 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 स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण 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 स्वामी नारायण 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 स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण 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 स्वामी नारायण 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 स्वामी नारायण स्वामी स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी स्वामी नारायण स्वामी स्वामी नारायण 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 स्वामी नारायण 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 स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण
સ્વામી નારાયણ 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 સ્વામિનારાયણ નારાયણ નારાયણ પાતુમ ધર્મમધર્મમોત્ખનયિતુમ શ્રી ભક્તિ ધર્માંગતુમ જાતાયોત્તર કૌશલે સુદયયા સર્વેશ્વરેશાય ચ તૃપ્તિં વાક્ય સુધાર સરવિદધતે નૈર્નિજાનામુઃ તસ્મૈ શ્રી હરયે નમોસ્તુ સહજા નંદાય સદ્વર્ણિને નંદાય સદ્વર્ણિને ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ ઓમ શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ ઓમ શ્રી ઘનશ્યામાય નમો નમઃ સ્વામિનારાયણ આજે તારીખ 22/2/2026 વિક્રમ સંવત 2082 ફાગણ સુદ પાંચમ રવિવાર આજે શ્રી હરિએ કાંકરિયા તળાવે 84 કરેલી વિક્રમ સંવત 1878 શ્રી સ્વામિનારાયણ મંદિર કાંકરિયાનો પાટોત્સવ વિક્રમ સંવત 2035 સાથે શ્રી સ્વામિનારાયણ મંદિર ગઢપુર શ્રી હરિકૃષ્ણ મહારાજ વિક્રમ સંવત 1916 કુક્ષી મધ્યપ્રદેશ સ્વામિનારાયણ મંદિર પીજ તારાપુર મોટા વરાછા સુરતના દેવોનો પણ પાટોત્સવ શ્રી હરિ રાજકોટ સર માલકમને દર્શન દેવા પધાર્યા અને શ્રી સ્વામિનારાયણ મંદિર ભૂપેન્દ્ર રોડ રાજકોટ પ્રસાદીની બોરડી ઉત્સવ વિક્રમ સંવત 1886 અને સાથે સદગુરુ શ્રી મંજુ કેશાનંદ સ્વામીનો જન્મ વિક્રમ સંવત 1845 માણાવદર આજે સંપ્રદાયની દ્રષ્ટિએ ખૂબ મોટો દિવસ છે ગઢપુરમાં હરિકૃષ્ણ મહારાજ કોણે પધરાવેલા એટલે કોના તરફથી કોણ યજમાન કોણ હતું યજમાન કોણ હતું શિવલાલ શેઠ હરિકૃષ્ણ મહારાજ શિવલાલ શેઠે પધરાવેલા અને રઘુવીરજી મહારાજની ભાવનગરમાં પધરામણી કરેલી આખા ભાવનગરમાં શિવલાલ શેઠે એટલે ગુણાતીતાનંદ સ્વામીએ શિવલાલ શેઠને કીધું હતું કે તે આચાર્ય રઘુવીરજીની ભાવનગરમાં પધરામણી કરી
અને હરિકૃષ્ણ મહારાજને ગઢપુરમાં પધરાવ્યા એટલે તું તારી જાતને એમ સમજે છે કે મોટો થઈ ગયો? વિચાર કરો. પણ તારા મોઢા સામું જુઓ તો અડધોય સત્સંગ રહ્યો નથી. આવું શિવલાલ શેઠને કીધું હતું. હવે આપણે કઈ જગ્યાએ છીએ આપણે વિચારી લેવાનું. શિવલાલ શેઠને જો ગુણાતીતાનંદ સ્વામી આવું કહી જાય તો એની પાસે આપણે ક્યાં વિસાતમાં છે ને? નહીતર શિવલાલ શેઠની ભક્તિ કેવી હતી, એની પૂજાના દર્શન કરવા સંતો આવતા, મહારાજ સાક્ષાત એની પૂજાનો અંગીકાર કરતા. તોય ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે તારા મોઢા સામે જોઉં છું તો અડધો સત્સંગ નથી રહ્યો. એટલે આપણે ક્યાં છીએ આપણે વિચારી લેવાનું. એટલે વિક્રમ સંવત 1916 હરિકૃષ્ણ મહારાજ ને ત્યાં પધરાવેલા. એટલે આજે એનો પાટોત્સવ છે. વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનો 5મો. શું આવ્યું તું ભલે? અને વિઘ્ન ન આવે એવી કઈ ભક્તિ, આવે એવી કઈ અને ન આવે એવી કઈ. શ્રીજી મહારાજે એક શ્લોક નાખી અને વાત કરેલી. મદ ભયાત વાતી વાતોયમ સૂર્યસ્તપતિ મદ ભયાત વર્તિન્દ્રો દહત્યગ્નિ મૃત્યુશ્ચરતી મદ ભયાત. આવી રીતે મહાત્મા સહિત ભગવાનની ભક્તિ હોય એમાં કોઈ જાતનું વિઘ્ન આવે નહીં. અને મહાત્મા જાણ્યા વિના પ્રાકૃત બુદ્ધિએ કરીને જો ભક્તિ કરે તેમાં વિઘ્ન આવે છે. એટલે પછી મુક્તાનંદ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછે છે કે મહાત્મયુક્ત ભક્તિ આવ્યાનું શું સાધન છે? આગળ આપણે જોઈએ. સ્વામિનારાયણ. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે સુખ સંકાદિક જીવા, જે મોટા પુરુષ, તેની જે સેવા અને પ્રસંગ, તેમાંથી મહાત્મ્ય સહ વર્તમાન એવી જે ભક્તિ તે જીવના હૃદયમાં ઉદય થાય છે. પછી સુખમુનિએ પૂછ્યું છે, એક તો ભગવાનનો ભક્ત એવો હોય જે તેને ભગવાનનો નિશ્ચય પણ પરિપક્વ હોય ને કામ ક્રોધ લોભ મોહાદિક જે વિકાર તે એકે તેના હૃદયમાં આવે નહીં. અને બીજો ભક્ત હોય તેને તો ભગવાનનો નિશ્ચય પરિપક્વ હોય પણ કામ ક્રોધ મોહાદિકે કામ ક્રોધ લોભ મોહાદિક વિકારે કરીને અંતરમાં વિક્ષેપ થતો હોય. એ બે પ્રકારના ભક્ત જ્યારે દેહને મૂકે ત્યારે બે ભક્તને ભગવાનના ધામમાં સરખા સુખની પ્રાપ્તિ થાય છે કે અધિક ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ભગવાનના ભક્તને ભગવાનનો નિશ્ચય પણ પરિપક્વ હોય અને કામ ક્રોધ લોભાદિકે કરીને વિક્ષેપને ન પામતો હોય ને અતિશય ત્યાગી અને અતિશય વૈરાગ્યવાન અને અતિશય આત્મનિષ્ઠા વાળો હોય અને જો તે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ વિના કંઈક બીજું ઈચ્છે તો તેને ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે. અને બીજો જે ભક્ત છે તેને પણ ભગવાનનો નિશ્ચય તો પરિપૂર્ણ છે, તો પણ હૃદયમાં કામ ક્રોધ લોભ મોહાદિકનો વિક્ષેપ આવે ત્યારે પોતાના હૃદયમાં દાજ થાય ને ભગવાન જે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ તેની મૂર્તિ વિના બીજા કોઈ પદાર્થને ઈચ્છે નહીં. તેને આત્મનિષ્ઠા વૈરાગ્ય જો થોડા હોય તો પણ એ દેહને મૂકીને ભગવાનના ધામમાં બહુ મોટા સુખને પામે છે. શા માટે? જે પ્રથમ કહ્યો જે ભક્ત તે ઉપરથી તો ત્યાગી અને નિષ્કામી જણાય છે, પણ ભગવાનની મૂર્તિ વિના બીજી આત્મદર્શનાદિક પ્રાપ્તિની હૃદયમાં ઈચ્છા છે, માટે એ સકામ ભક્ત કહેવાય અને એને પરલોકને વિશે જરૂર ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે. અને જે બીજો ભક્ત કહ્યો તે ઉપરથી તો સકામ જેવો જણાય પણ એ ભક્ત ભગવાનની મૂર્તિ વિના અંતરમાં બીજું કાંઈ ઈચ્છતો નથી અને ભગવાનની મૂર્તિ વિના બીજા સુખની ઈચ્છાનો જો ઘાટ થઈ જાય તો અતિશય મનમાં દાજે છે, માટે નિષ્કામ ભક્ત કહેવાય. તે જ્યારે દેહ મૂકે ત્યારે બહુ મોટા સુખને પામે છે
ને ભગવાનનો પાર્ષદ થાય છે અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિને વિશે અતિશય પ્રીતિ યુક્ત થાય છે. ઇતિ વચનામૃતમ ગઢડા અંત્ય પ્રકરણનું 5મું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. ગઈકાલે આપણે સુખજી અને સનકાદિક વિશે વાત કરેલી. એવા જે મોટા પુરુષ તેની જે સેવા અને પ્રસંગ તેમાંથી મહાત્મ્ય સહ વર્તમાન એવી જે ભક્તિ તે જીવના હૃદયમાં ઉદય થાય છે. મહિમા સહિત ભગવાનની ભક્તિ કેમ ઉદય થાય? તો આવા જે મોટા સત્પુરુષની સેવા અને એનો પ્રસંગ રાખે તો થાય છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં પણ સેવાનો મહિમા ખૂબ કીધો છે. પ્રથમનું 8મું વચનામૃત શ્રીજી મહારાજ કહે છે કે ઇન્દ્રિયોની ક્રિયા છે તેને જો શ્રી કૃષ્ણ ભગવાનને તેના ભક્તની સેવાને વિશે રાખે તો અંતઃકરણ શુદ્ધ થાય છે અને અનંત કાળના જે પાપ જીવને વળગ્યા છે તેનો નાશ થઈ જાય છે. શું કીધું? ઇન્દ્રિયોની ક્રિયા છે તેને, ઇન્દ્રિયોની ક્રિયાને દેહ કરીને તો સેવા કરતો હોય પણ ઇન્દ્રિયો બીજે ફરતી હોય તો ઇન્દ્રિયો વિહાર કરતી હોય. અહીંયા આપણે કચરા પોતા કરતા હોય પણ ઇન્દ્રિયો જગતમાં ફરતી હોય, અંતરમાં કઈક પ્રાપ્તિની ઈચ્છા હોય તો એ નિષ્કામ ભાવે સેવા નથી કરતા. એનાથી અંતઃકરણ કઈ શુદ્ધ થતું નથી. નિષ્કામ ભાવે ઇન્દ્રિયોની ક્રિયા છે એ ભગવાનમાં જોડે, ભગવાનની સેવામાં રાખે તો અંતઃકરણ શુદ્ધ થાય છે. બાકી બીજી કામાદિકની ઈચ્છા રાખતો હોય, અંતરમાં સેવા કરતો હોય કે મને ધન પ્રાપ્ત થાય, બંગલા પ્રાપ્ત થાય, ગાડી પ્રાપ્ત થાય, રૂપવાન સ્ત્રી પ્રાપ્ત થાય, આવા બધા સંકલ્પ રાખીને જો સેવા કરતો હોય તો જેની ઈચ્છા રાખી તો એને પ્રાપ્ત થશે કદાચ સેવા કરે છે એટલે. એનું અંતઃકરણ શુદ્ધ નહીં થાય, નિર્વાસ્તિક નહીં થાય. એટલે ઇન્દ્રિય અંતઃકરણ ને ભગવાનની સેવામાં જોડવા. દેહ કરીને તું સેવા કરતા હોય એનો શું મતલબ? દેહ કરીને તો બધું કરતા હોય પણ ઇન્દ્રિય જગતમાં ફરતી હોય, દેહ ગેહમાં ફરતી હોય, સ્ત્રી ધનાદિકમાં ફરતી હોય તો કઈ શુદ્ધ થાય નહીં, એનું અંતઃકરણ શુદ્ધ થાય નહીં. પણ જો ઇન્દ્રિયોની ક્રિયા છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અંતઃકરણ અને ઇન્દ્રિય આ બધાને જો ભગવાનની મૂર્તિમાં જોડી અને સેવા કરે તો મહારાજ કે અંતઃકરણ શુદ્ધ થાય છે અને અનંત કાળના જે પાપ જીવને વળગ્યા છે તેનો નાશ થઈ જાય. મધ્યનું 63મું ભગવાનની અથવા ભગવાનના ભક્તની સેવા ચાકરી મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી. મધ્યનું 41મું સોરી મધ્યના 41માં કીધું મહારાજે. ભગવાન અથવા ભગવાનના ભક્તની સેવા ચાકરી મળે ત્યારે કેવી રીતે કરવી? પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી. કે માથે પડ્યું એમ નહીં કે આ સંતે ફોન કર્યો અને બોલાવ્યો અને આને કઈ ધંધો લાગતો નથી. ઘરના કામ ક્યારે કરવા? મંદિરમાં આવીએ તો છે ને, મંદિરમાં સેવા કરીએ તો ઘરના કામ ક્યારે કરવા? ભારરૂપ સમજીને સેવા કરે છે કે આ બોલાવે એટલે જવું પડશે, હાલો હવે છૂટકો નથી. બરાબર ને? એવી રીતે ના કરવી. કેવી રીતે કરવી? પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી. મધ્યનું 63મું વચનામૃત મહારાજ કે ભગવાનના ભક્તની જે સેવા કરવી એ બરોબર કોઈ પુણ્ય નથી. શું કીધું? એની બરોબર કોઈ પુણ્ય નથી. મધ્યનું 40મું વચનામૃત ભગવાનના ભક્તની મને વચને દેહ કરીને જે સેવા બની આવે અને તેણે કરીને જેવું આ જીવનું રૂડું થાય છે અને જીવને સુખ થાય છે તેવું બીજું કોઈ સાધને કરીને નથી થતું. શું કીધું? મને વચને અને દેહ કરીને, ખાલી દેહ કરીને નહીં,
મન અને વચન સાથે તેણે કરીને જેવું આ જીવનું રૂડું થાય છે અને જીવને સુખ થાય છે તેવું બીજા કોઈ સાધને કરીને થતું નથી. પણ આપણને સુખ ક્યારે થાય? ખૂબ પૈસા આવે તો, બરાબર ને? મોટી મોટી ગાડીઓ આવે તો, સારા સારા બંગલા આવે તો આપણને સુખ થાય. સેવામાં તો શું સુખ આવે? નોટો થોડી મળે છે સેવામાં, અમુકનું ઘસાવવું પડે છે, એને ધંધા પાણી છોડીને કરવી પડે છે. એમાં તો કઈ ફાયદો તો દેખાતો નથી. દેખાય? દેખાશે? બે મૂકીને દેખાશે એમ? આ મળે ને, પુણ્ય ક્યાં ના પાડી. નિષ્કામ ભાવે સેવા કરી હોય તો ધામ મળે, ને સકામ ભાવે સેવા કરી હોય તો જે ફળની ઈચ્છા રાખી હોય એ ફળની પ્રાપ્તિ થાય. મધ્યનું 63મું, જીવને બળ પામવાને અર્થે ભગવાનને ભગવાનના ભક્તની સેવા બરાબર બીજો કોઈ ઉપાય નથી. શું કીધું? ઉગા ખાચરે શું કર્યું? જુઓ, નિર્વાસનિક થઈ ગયા ને, અંતરની તમામ વાસના, મલિન વાસના બધી બળી ગઈ, નાશ થઈ ગઈ. જેવું જીવને બળ પામવાને અર્થે ભગવાનને ભગવાનના ભક્તની સેવા બરાબર બીજો કોઈ ઉપાય નથી. મધ્યનું 25મું, જેવું ઉકા ખાચરને સંતની સેવા કર્યાનું વ્યસન પડ્યું છે તેવી રીતે ભગવાન તથા ભગવાનના સંત તેની સેવા કર્યાનું જેને વ્યસન પડે અને તે વિના ક્ષણ માત્ર પણ રહેવાય નહીં, તો તેના અંતઃકરણની જે મલિન વાસના તે સર્વે નાશ પામી જાય. આવી રીતે મહારાજે વચનામૃતમાં પણ સેવાનો મહિમા કીધો છે. અને શિક્ષાપત્રીના 121મા શ્લોકમાં પણ મહારાજે જ વાત કરે છે. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતા. ભગવાનના ધામમાં બ્રહ્મરૂપ થઈ અને ભગવાનની સેવા કરવી એને જ મહારાજ કે અમે મુક્તિ માની છે. એટલે સાચી સેવા શું છે? સાચા સંતની અનુવૃત્તિમાં રહેવું ને એની જેવી કોઈ સેવા નથી. ગોપાળાનંદ સ્વામીની વાતો વાંચો, બધું થાય પણ અનુવૃત્તિમાં ન રહેવાય. અને અનુવૃત્તિ જેવી બીજી કોઈ સેવા નથી. એની અનુવૃત્તિમાં રહી જાય એટલે બેડો પાર. એને પછી બીજું કાંઈ સાધન કરવું રહ્યું નથી. જોબન પગીએ શું કર્યું? મુક્તાનંદ સ્વામીની અનુવૃત્તિમાં રહી ગયા. સગ્રામ વાઘરી, સગ્રામ ભક્ત, મુંજો સુરુ, રૂડિયો રખડું, આ બધા અનુવૃત્તિમાં રહી ગયા. જો સંતની જેમ કે એમ કરવાનું, મન કર્મ વચન એને સોંપાઈ ગયા. તો કેવી સ્થિતિને પામી ગયા? એ ક્યાં અષ્ટાંગ યોગ સાધવા ગયા હતા? ત્યાં જોયું? સગરામ, મુંજો સુરુ, નાગપાલ વરુ આ બધા અષ્ટાંગ યોગ સાધ્યો, તપ કર્યું કે ગુફામાં બેઠા રાફડા થઈ ગયા, એવું કઈ સાંભળ્યું? તો એ બ્રહ્મરૂપ થઈ ગયા. કેવી રીતે? સંતની અનુવૃત્તિમાં રહી ગયા તો સહેજે સહેજે થઈ ગયા બ્રહ્મરૂપ. બ્રહ્મરૂપ થવા માટે સૌથી સરળમાં સરળ ઉપાય હોય તો મોટા સત્પુરુષની અનુવૃત્તિમાં રહી જવું, એટલે બધા સાધન એમાં આવી જાય. દેવાનંદ સ્વામી પણ સરસ વાત લખે છે. સંત કલ્પતરુ જો નર સેવત, જન્મ મરણ દુઃખ જાવે રે. કામ ધર્મ ને અર્થ મોક્ષ નું મનવાંછિત ફલ પાવે રે. સંત રૂપી કલ્પતરુ, વૃક્ષ નહીં. સંત કલ્પતરુ જો નર સેવત, જન્મ મરણ દુઃખ જાવે રે. સંત રૂપી કલ્પ વૃક્ષને જો સેવે તો જન્મ મરણ દુઃખ જાવે રે. જન્મ મરણ દુઃખ નીકળી જાય. કામ ધર્મ ને અર્થ મોક્ષ નું મનવાંછિત ફલ પામે. ચારેય અર્થ સિદ્ધ થઈ જાય. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો સાચા સત્પુરુષ સેવે તો આ ચારેય અર્થની એને પ્રાપ્તિ થઈ જાય. શીતલ છાંયે સદા સુખદાયક, ત્રિવિધિ તાપને ટાળે રે. પરમારથથી પરનું હિત ઈચ્છત, પામર પતિતને પાલે રે. સંત કલ્પતરુ જો નર સેવત, જન્મ મરણ દુઃખ જાવે રે.
શીતળ છાંય સદા સુખદાયક. સરસ મજાનું વૃક્ષ હોય, ઘટાટો માર્ગે ચાલી પરિશ્રમ કરી અને થાકી ગયા હોઈએ ને પછી જો એ ઘટાદાર વૃક્ષની નીચે બેસીએ તો કેવી શીતળતા મળે ને શાંતિ. આપણને ન ખબર પડે, ગામડામાં હોય ને ખેતી કરતા હોય ને એને ખબર પડે એવું કે મોટું ઘટાદાર વૃક્ષ હોય, આખું પરિશ્રમ કરી અને પરસેવો, આપણે તો કઈ પરસેવો પાડતા જ નથી, હવે બંધ થઈ ગયું. એની જગ્યાએ એસી બધા મૂકી દીધા, આપણે પરસેવો નીકળે છે ને, પરિશ્રમ કરવાનું બંધ થઈ ગયું. બહેનોએ ઘરકામ કરવાનું બંધ કરી દીધું, ટીવી સામે બેસી જવાનું, નોકરો રાખી દેવાના, વોશિંગ મશીન આવી ગયું, બધું આવી ગયું, એટલે ઘરમાં કાંઈ કામ રહ્યું નહીં. પછી દવાખાનાના ચક્કર કાપવાના. પેલા જે ઘરના કામ કરતા જો હજી પણ કરે છે, કચરા પોતા વાસણ, એને ક્યાંય શરીરમાં તકલીફ નથી. જો ભગવાને ઘડતર જ એવું કર્યું, શરીરની રચના જ એવી કરી છે કે જે કામ કરે છે, મહેનત કરે છે, એને કોઈ જાતનું તકલીફ આવતી નથી. તકલીફ કોને આવે? જે બેઠા બેઠા ટીવી જોયા કરે છે, કાંઈ કામ કરતા નથી ઘરમાં, પછી એને જોગિંગ કરવા જવું પડે ને જિમ્નેશિયમમાં જવું પડે, શરીર ઉતારવું પડે, કે પૈસા આપીને શરીર ઉતારવાનું. હા, દવાઓ કરીને પછી શરીર ઉતારવાનું. એની કરતા ઘરના કામ કરતા હોય તો કઈ તકલીફ પડે? જો કોઈને તકલીફ, મોટા મોટા જે હતા વડીલો, બધા જે ઘરનું કામ કરતા, ખેતી કરતા, પરસેવો જે પાડતા, એને ક્યાંય દેહમાં દુઃખ નથી. કોરોનો થયો એમાં મજૂરિયાને કોઈને કોરોના થયો એવું કઈ સાંભળ્યું તમે? કોને થયો? જે એસીમાં બેસતા એને જ થયો બધાને કોરોના. જે પરસેવો પાડતા, પરિશ્રમ કરતા, એને કોઈને ક્યાંય તકલીફ નથી થઈ. આપણે પરસેવો પાડતા નથી. શીતળ છાંય સદા સુખદાયક, ત્રિવિધ તાપને ટાળે રે, પરમારથથી પરનું હિત ઈચ્છત, પામર પતિતને પાલે રે. એવા સંતની છત્ર છાયામાં જો આપણે આવી ગયા તો શું કરે? આધિ વ્યાધિ ને ઉપાધિ રૂપ ત્રિવિધ તાપને ટાળી નાખે. પરમારથથી પરનું હિત ઈચ્છત. પરમાર્થી છે સંત છે, એ કેવા છે? પરમાર્થી છે, પરનું હિત ઈચ્છત. એ બીજાનું સદાય હિત ઈચ્છે છે. પામર પતિત અને પાળે રે. પામર અને પતિત એ જો શરણે આવ્યો હોય તો એને પણ એના અવગુણો નહીં જોઈ, એના ગુણ જોઈ, એને પણ ભગવાનના શરણે મૂકી દે છે. સુખ નારદ સુગ્રીવ વિભીષણ ધ્રુવ અંબરીશ તે આદિ રે, દિવ્ય દેહે સુખ સંપત્તિ પામ્યા, વિપ્ર કહત બ્રહ્મવાદી રે. આ બધા સુખ, નારદ, સુગ્રીવ, વિભીષણ, આ બધાએ સેવા કરી છે ભગવાનની. ભગવાનની સેવા છે, મોટા સત્પુરુષની સેવા છે. નારદજી અખંડ ભગવાનનું સ્મરણ કરે છે. નારદજી નાના હતા ત્યારે શું કર્યું હતું? સાધુની સેવા કરી હતી. દાસી પુત્ર હતા પોતે. એની માતા જે ઘરમાં દાસી થયેલા, એ યજમાને ચાતુર્માસ પર્યંત સંતોને રાખ્યા પોતાને ત્યાં. અને એની સેવામાં કોણ રહી ગયું? નારદજી. તો બહુ નાના હતા, પણ 4 મહિના સુધી ખૂબ ખંતથી સેવા કરી નારદજીએ. નારદજીને આશીર્વાદ આપ્યા સંતોએ. જુઓ તો એ નારદજી ભગવાનનું ભજન કરીને બ્રહ્મરૂપ થઈ ગયા, ભગવાનનું મન કહેવાના. પણ જે યજમાને પોતાના ઘરે સાધુને રાખીને 4 માસ જમાડ્યા હતા, એ યજમાનનું નામ કોઈ જાણતું નથી. જાણે છે? નારદજીએ જો સાધુની સેવા કરી, આજ નારદને આખી દુનિયા જાણે છે. સુખ નારદ, સુગ્રીવે રામચંદ્રજીની સેવા કરી, વિભીષણે રામચંદ્રજીની સેવા કરી, ધ્રુવ, અંબરીશ આદિક એ બધાએ ભગવાનની સેવા કરી અને દિવ્ય દેહે સુખ સંપત્તિ પામ્યા. શું? દિવ્ય દેહે સુખ સંપત્તિ પામ્યા, વિપ્ર કહત બ્રહ્મવાદી રે, મન વાણીથી પર પુરુષોત્તમ નેતિ નિગમ વખાણે રે. યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. જે તત્વ મન અને વાણીથી અગોચર છે, નેતિ નિગમ વખાણે રે. ન ઇતિ નિગમ, વેદો જેને ન ઇતિ કહે છે કે એના મહિમાનો કોઈ પાર નથી. દેવાનંદ નો નાથ કે મુજને સંત જથારથ જાણે રે. શું કીધું? દેવાનંદ નો નાથ કે મુજને. ભગવાન કે છે મને કોણ જાણે છે? કે સાચા સત્પુરુષ છે, સાચા સંત છે, એ મને યથાર્થ ઓળખે છે, બીજું કોઈ ઓળખી શકતું નથી. એટલે
ભગવાન અને મોટા સત્પુરુષની સેવા જેવું બીજું કોઈ પુણ્ય નથી. એટલે એવા જે મોટા પુરુષ તેની સેવા અને પ્રસંગ એમાંથી મહિમા સહિત વર્તમાન એવી જે ભક્તિ તે જીવના હૃદયમાં ઉદય થાય છે. સુખમુનિ પછી મહારાજને પ્રશ્ન પૂછે છે કે ભાઈ મહારાજ, એક ભગવાનનો ભક્ત એવો હોય જેને ભગવાનનો નિશ્ચય પરિપક્વ હોય, કામ ક્રોધ લોભ મોહાદિક જે વિકાર તે કે હૃદયમાં આવે નહીં, અને બીજો ભક્ત છે એનો નિશ્ચય પરિપક્વ છે પણ કામ ક્રોધ લોભ મોહાદિકે કરીને અંતરમાં કંઈક વિક્ષેપ થઈ જાય છે. આવા જે બે પ્રકારના ભક્ત છે દેહને મૂકે ત્યારે એ બે ભક્તને ભગવાનના ધામમાં સરખા સુખની પ્રાપ્તિ થાય છે કે અધિક ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે? તો મહારાજ એનો પ્રત્યુત્તર આપે છે કે જે ભગવાનના ભક્તને ભગવાનનો નિશ્ચય પણ પરિપક્વ હોય, કામ ક્રોધ લોભાદિકે કરીને વિક્ષેપને ન પામતો હોય, અતિશય ત્યાગી હોય, અતિશય વૈરાગ્યવાન હોય અને અતિશય આત્મનિષ્ઠા વાળો હોય, અને જો તે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ વિના કંઈક બીજું ઈચ્છે તો તેને ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે. તો કીધું ભગવાનની મૂર્તિ વિના બીજું કંઈક ઈચ્છે તો તેને ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે. બીજો જે ભક્ત છે તેને નિશ્ચય પરિપૂર્ણ છે પણ હૃદયમાં કામ ક્રોધ લોભ મોહાદિકનો વિક્ષેપ આવે છે, અને જ્યારે વિક્ષેપ આવે ત્યારે પોતાના હૃદયમાં એને દાજ થાય છે કે મને કેમ આવો સંકલ્પ થયો, હું તો ભગવાનનો ભક્ત છું, મને કે આવો અયોગ્ય ઘાટ થાય એ યોગ્ય ન કહેવાય. અંતરમાં એને દુઃખ થાય છે, દાજ થાય છે. અને જે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણની મૂર્તિ વિના બીજા કોઈ પદાર્થને ઈચ્છતો નથી, તમારી મૂર્તિ વિના રે બીજું બધું આપશો, તમારી મૂર્તિ મારા નાથ રે મને બીજું બધું આપશો એવું કીધું ને પ્રેમાનંદ સ્વામીએ, બીજું મને આપશો માં. એટલે પ્રત્યક્ષ શ્રી કૃષ્ણની મૂર્તિ વિના બીજા કોઈ પદાર્થને ઈચ્છે નહીં, અને તેને આત્મનિષ્ઠા વૈરાગ્ય જો થોડા હોય તો પણ દેહને મૂકીને ભગવાનના ધામમાં બહુ મોટા સુખને પામે છે. શા માટે? ભગવાનની મૂર્તિ વિના બીજી કોઈ ઈચ્છા નથી અંતરમાં, ભલે કામ ક્રોધ આદિ કે વિક્ષેપને પામે છે, અંતરમાં ભગવાન સિવાય બીજું કોઈ પદાર્થને એ ઈચ્છતો નથી, તો એ બહુ મોટા સુખને પામે છે. શા માટે? પ્રથમ જે કહ્યું એ ભક્ત ત્યાગી અને નિષ્કામી જણાય છે, ઉપરથી જણાય છે ત્યાગી અને નિષ્કામી, પણ ભગવાનની મૂર્તિ વિના બીજી આત્મદર્શન આદિક પ્રાપ્તિની એને હૃદયમાં ઈચ્છા છે, માટે એ સકામ ભક્ત કહેવાય, અને એને પરલોકને વિશે જરૂર ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે. અને બીજો ભક્ત છે ઉપરથી તો સકામ જેવો જણાય પણ ભગવાનની મૂર્તિ વિના અંતરમાં બીજું કાંઈ ઈચ્છતો નથી, અને ભગવાનની મૂર્તિ વિના બીજા સુખની ઈચ્છાનો ઘાટ થઈ જાય તો મનમાં અતિશય દાજ થાય છે, માટે એને નિષ્કામ ભક્ત કહેવાય. અને જ્યારે દેહને મૂકે ત્યારે બહુ મોટા સુખને પામે છે અને ભગવાનનો પાર્ષદ થાય છે. એટલે ઉપરની પ્રકૃતિ એ કોઈ ઓળખાતા નથી. આપણે શું છે કે ઉપરની પ્રકૃતિ જ લઈને જજમેન્ટ લઈ લઈએ, ફલાણો સાધુ ક્રોધી છે, ફલાણો લોભી છે, ફલાણો આવો છે, ઓલા આમ કર્યું, ફલાણા ભગતે આમ કર્યું. પણ આપણી ચર્મ ચક્ષુ છે એટલે આપણે આપણા સ્વભાવ પ્રમાણે જોઈએ બીજાને, આપણામાં જે સ્વભાવ હોય એ પ્રમાણે બીજાને જોઈએ. પણ સાવ ઉપરની પ્રકૃતિથી કોઈ જણાય નહીં. એ તો સાથે રહે 6 મહિના 12 મહિના, હાલતા ચાલતા ખાતા પીતા બધી ક્રિયામાં સાથે ને સાથે રહે તો જણાય, પણ એ સિવાય જણાય નહીં. તો મહારાજ કે આવો જે નિષ્કામ ભક્ત છે એ બહુ મોટા સુખને પામે છે અને ભગવાનનો પાર્ષદ થાય છે, અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિને વિશે અતિશય પ્રીતિએ યુક્ત થાય છે. એટલે સેવા કરવી તો કેવી રીતે કરવી? નિષ્કામ ભાવે ભગવાનની સેવા કરવી. બાકી અનંત જન્મથી આપણે આંટા મારીએ છીએ ભવાટવીમાં, પાછા આપણે સર્ક્યુલેશન આપણું ચાલુ રહેશે. એટલે આ દેહ મળ્યો છે, મનુષ્ય દેહ ભગવાને આપ્યો છે, તો ભગવાનની ભક્તિ કરી, નિષ્કામ ભાવે ભગવાનને ભક્તિ કરી અને ભગવત ધામને પામવું. સહજાનંદ સ્વામી મહારાજની શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મ
સુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ